આજે આપણે બનાવીશું આલુ પેટીસ। આલુ પેટીસ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ। બાફેલા બટેકા, આદુ મરચાંની પેસ્ટ, ગરમ મસાલો, આમચૂર પાવડર, કોથમીર અને બધા રૂટીન મસાલા અને મેંદાની કણક। મેંદાના લોટમાં મેં મીઠું અને ગરમ તેલનું મૂળ નાખી અને પરાઠા જેવો લોટ બાંધી અને 20 મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો। મસાલો બનાવવા માટે બાફેલા બટેટાની અંદર આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી એડ કરીશું। અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું। સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું। 1 ચમચી આમચૂર પાવડર એડ કરીશું। 1 ચમચી ધાણા જીરુંનો પાવડર એડ કરીશું। અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું। 1 ચમચી કોથમીર એડ કરીશું। ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લેશું। ત્યારબાદ આપણે એક લુવો લઈ અને વણી લેશું। અટામણ માટે મેંદાનો લોટ લીધો છે। તો આપણી રોટલી વણાઈ ગઈ છે। તેને હવે સ્ક્વેરમાં આપણે કટ કરી લેશું। વધારાનો ભાગ આપણે કાઢી નાખીશું। કિનારી પર આપણે મેંદાની સ્લરી લગાવીશું। સ્લરીમાં મેં 2 ચમચી મેંદું અને તેમાં 3 ચમચી પાણી નાખીને પેસ્ટ બનાવી હતી। તેમાં આપણે બટેટાનો મસાલો મૂકીશું અને પેક કરી લેશું। કિનારી ઉપર ધીમે ધીમે પ્રેસ કરી દેવાનું જેથી કરીને ખુલે નહીં। તો આપણી આલુ પેટીસ તૈયાર થઈ ગઈ છે। તે જ રીતે આપણે બીજી પણ આલુ પેટીસ બનાવી લેશું। તેને પણ આપણે સ્ક્વેરમાં કટ કરી લેશું। વધારાનો ભાગ કાઢી લેશું। કિનારી પર મેંદાની સ્લરી લગાવીશું અને મસાલો એડ કરીશું। હવે પેટીસને વાળી દેશું। તો આપણી આલુ પેટીસ તૈયાર થઈ ગઈ છે। હવે તેને આપણે તળી લેશું। એક પેનમાં આપણે ઓઇલ મૂકીશું। ઓઇલ આપણું ગરમ થઈ ગયું છે। એમાં પેટીસ એડ કરીશું। આલુ પેટીસને મીડિયમ તેલ ઉપર જ ફ્રાય કરવાની છે। તેલ તમારું વધારે ગરમ ના હોવું જોઈએ।
ગેસની ફ્લો પણ મીડિયમ જ રાખવાની છે અને 5 મિનિટ સુધી બંને બાજુ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાની છે. તો આપણી આલુ પેટીસ ફ્રાય થઈ ગઈ છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તેને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.